भक्त बीज पलटे नहीं भले योग जाय अनंत, ऊंच नीच घरे अवतरे आखिर संतना संत। जूनागढ़ ब्राह्मणों ने नागरी नात में नरसिंह मेहता थी गया भक्त कवि नरसिंह। गिरी तलेटी ने कोंड दामोदर त्या मेहताजी नावाज आए पवित्र दामोकुंड, जहां मनुष्यों हाट गल से पावन पवित्र थाय से एवी गरवा गढ़ गिरनार नी पावन पवित्र भूमिका, जहां 33 करोड़ देवताओं बहनू से। राजा रा मांडलिक वक्त नी आ वात करू छू तुमने बापा। नरसिंह मेहता नो जन्म तो जूनागढ़ में ब्राह्मण नी नागरी नाइत में थयो तो। मेहताजी ना पिताजी नु नाम कृष्ण दामोदर हतुं। नरसिंह मेहता ने बचपण माथी माता पिता मूकी अने स्वर्गे सीधावेला। बालपण माथी नरसिंह मेहता ना दादी एटले एना गढ़ामा बापनी मां ई नरसिंह मेहता नु ध्यान राखता, बचपण में एने हाचवता, लालन पालन करता। बापनी मां मेहताजी ने उछेरी मोटो करे छे। 8 वर्षनी उम्र थई छे नरसिंह मेहता ने, त्यां सुधी तो ई बोलता नहीं, मूंगा हता, अपनी भाषा में बोलवा सीख्या ज नहोता। वृद्ध मां ने नानकड़ा नरसिंह नी बहु चिंता थाती, मां ई तो मां छे, एमां आ दीकरा दीकरानो दीकरो। एक वार गाम मां संतोनी जमात आवी, एमां एक सिद्ध तपस्वी महात्मा हता। वृद्ध माए वात सांभळी, नरसिंह मेहता ने लई नाना एवा मेहताजी वृद्ध माई संतनी पाहे आव्या, बे हाथ जोड़ी पगे लाग्या। संत ने कीधुं, बापू आ छोकरो 8 वर्षनो थयो छे, कांई बोलवा शीख्यो नथी, कांई बोलतो नथी। बापू आ मां विनानो दीकरो छे, एनी जीवान खुले एवं कांई करो, अमारी ऊपर दया करो। वृद्ध माना आवा वेण सांभळीने संत महात्मा बोल्या, बेटा नानकड़ा नरसिंह मेहता ने कही छे, दीकरा बोलो बेटा श्री राम कृष्ण, बोलो बेटा राम कृष्ण। ये संतना शब्दों ये नानकड़ा नरसिंह मेहता ना काने पड़ा। बोलवा जाय मुखे थी श्री राम राम कृष्ण, श्री राम कृष्ण, श्री राम कृष्ण कहता जीवान खुली गई, बोलता थी गया। माना हरखनो कोई पार न हो। बस पछी तो नानकड़ा नरसिंह मेहता ने मन में एक ज रटन से, श्री राम कृष्ण, श्री राम कृष्ण, श्री कृष्णम शरणम मम। हालता चालता बहता उठता खाता पीता ऊँगता बस एक ज रटन से, श्री राम कृष्ण, श्री राम कृष्ण। बचपन माथी रोवाड़े रोवाड़े भक्ति ना बीज रोपाना। आ मेहताजी ना मोटा भाई वंशीधर राजना ब्राह्मण होता, कोळगौर होता, अभिमानी होता, जेवा तेवा ने माने नहीं। नरसिंह मेहता ना मोटा भाई पासी गायो राखता, गौशाला राखता, घोड़ू पण राखता, एनी माथे असवारी करता, कारण के राजना गौर था ने। पण नरसिंह मेहता नी माथे न करवानी करता हो, एनी माथे सान वासीदा घास वाढी लावानू, घोड़ा ने हाचवाना, गायू ने हाचवानी, गायू ने हाचवानी। बचपण माथी ज आवू काम, मगड़ा मां जावू, खड़ना भारा लावा, ऊपर जाता भाभी ना कड़वा कठोर वेण सांभळवा। मेहताजी ना लग्न नानपण माथी ज करी नाखेला, पोताना भाई भाभी ने हारे रहता, एना गुलापा करे, छताय प्रभु भक्ति में लीन रही से। पोतानी भाभी बहु ईर्ष्याळु, स्वार्थी, लालचो, नरसिंह मेहता ने दुख बहु देती, हैरान परेशान करे। एक बार नरसिंह मेहता खरा बपोरे घास नो भारो लईने आव्या, पोतानी भाभी ने पाए खावानू माग्यू,
તો ભાભી અટાઢો રોટલો અને સાસ આપી બત્રી ભાતના ભોજન માની અને મહેતાજી જમે છે. જમતા જમતા બોલ્યા, ભાભી આ કઢીમાં થોડુંક રામરસ મને ઓછું લાગે છે, પણ ત્યાં તો એ નરસિંહ મહેતાના શબ્દો સાંભળી અને ભાભીનો ક્રોધ હોળીની જેમ ભડકે ગયો. હું તમારી બાયડી નથી, સમજા? તમારી બાયડી હોય ને એને કહો મને નહીં, આવી વાત જ નહીં કરવાની, નહીતર હવેથી તમને ખાવાય નહીં મળે, હું ખાવા નહીં આપું. મહેતાજીને ખૂબ ધમકાવ્યા. નાની ઉંમર છે, બાળક બુદ્ધિ છે, પોતે રોવા મળ્યા. નરસિંહ મહેતા મનમાં વિચાર કરે છે, મારો ઉછાળો અવતાર ક્યાંથી વેઠાય પ્રભુ દુઃખનો ભાર, માતા પિતા મૂકીને સ્વર્ગે વ્યાગ્યા છે, ભાઈ ભેળો હું ક્યાં સુધી દુઃખી થાય. ભાભીના કડવા વેણ સાંભળવા આ ક્યાં સુધી, હાલતા ચાલતા ઉઠતા બેહતા મેળા માર્યા કરે. તમારે કામકાજ કરવું નથી, રળવા જવું નથી, મહેનત કરવી નથી, મફતના રોટલા ખાવ છો અને ઉપરથી અમને ધમકાવો છો, આહુડા પાડીને અમને ભૂંડા લગાડો છો, આરામનું ખાવ છો. અરે મહેતા, તેં તો આ નાગરી નાતમાં અમારી ફજેતી કરી. આવું સાંભળીને મહેતાજી ભગવાનને કહે છે કે હે મારા નાથ કૃષ્ણ પ્રભુ, આ હું શું સાંભળું છું. મહેતાજીની આંખમાં આહુડાના દોરિયા આવ્યા. બસ હવે તો એક રસ્તો છે કે પ્રાણના ત્યાગ કરવાના બાકી રહી ગયા છે. હે પ્રભુ, હવે ક્યારે મુક્ત કરશો? એમ કરીને ઘરની બહાર નીકળી ગયા. ઉદાસ થઈ ને ઘરની બહાર એક ઓટા ઉપર બેઠા. એમાં પોતાના મોટા ભાઈ નીકળ્યા, રાજદ્વારેથી આવ્યા છે. ઘરે આવ્યા એટલે જોઈ લીધું કે બહાર નરસિંહ મહેતા ઓટા ઉપર બેઠા છે. એને હું જોયું નહીં, ક્યાંય ધ્યાન દીધું નહીં. ઘરે આવ્યા એટલે પોતાની પત્ની કહે છે, સ્વામીનાથ હવે આ છેલ્લી વાર કહું છું કે આ ઘરમાં કાં તો હું નહીં ને કાં તો તમારો ભાઈ નરસિંહ નહીં. આપણે એને કાંઈ કહી તેને કાંઈ કહેવાતું નથી. ઘરના કામે મોકલું હતી, સાધોડાના ટોળા ભેળો ભળી જાય, ભજનના ભેકડા તાણમાં મળે અને દિયા મેં ઘેરી આવે. આપણે એને પૂછીએ તું ક્યાં ગયો હતો, તો કાંઈ બોલે નહીં, મૂંગો થઈ જાય, મીંઢ થઈ જાય. મોટા ભાઈની પત્ની ભાભી આવા શબ્દો બોલી અને કાન ભંભે રહેશે. પછી તો મહેતાજીનું બાવડું પકડ્યું. એ નરસિંહ હાલ્યા, હાલતો થઈ જા, ઘરની બહાર નીકળ, ઘરની બહાર નીકળ, જા ગમાર, આ ઘરમાં પગ મૂકતો નહીં. ધક્કો મારીને ઘરની બહાર કાઢી મૂક્યા. એક જ જનેતાની કુખે બંને જન્મેલા. એ માડી જાયાએ જાકારો દીધો. મોટા ભાઈએ બહુ ભૂલ કરી, બાપા આ બધું કળજુગનું પ્રમાણ છે. અત્યારે હાલમાં ઘણા માણસો પોતાના ઘરના એ માતા પિતા, પોતાના ઘરના બધા પરિવારના સભ્યો, ભાઈ બહેન બધાને વેગળા મૂકી અને પત્નીના દાસ થઈને રહે છે, એવો હળાહળ કળયુગ છે. આવા યુગમાં માના જીણા હગા ભાઈ બહેનને ભાણેજરૂને જે કોઈ ઝાખારો આપે છે તો નરકના અધિકારી થઈ બાપા આ બધું કળયુગ કરાવે. પણ અહીંયા તો નરસિંહ મહેતા મનમાં વિચાર કરે, હવે ક્યાં જાઉં, કોને કહું અને કોના આધારે રહું. આમ વિચારના વમળોમાં રાત વીતી ગઈ. ઊંઘ આવી નહીં, પ્રભાત થયું, હવાર પીડ્યું. આખી રાત ઘરની બહાર વીતાવી. નરસિંહ મહેતાના મોટાભાઈ ઘરની બહાર નીકળ્યા, પોતે રોજ રાજદ્વાર તરફ જાય. એણે બહાર નરસિંહ મહેતાને બેઠેલા જોયા.
પણ હામુંય ન જોયું હો। મહેતાજી માને છે કે મારા ભાઈએ મને માફ કરી દીધું લાગે છે, હવે હું ઘરે જાઉં કાંઈ નહીં બોલું એમ વિચારી લાવ હવે ઘરે જાઉં। ભાભી નહીં બોલે, મહેતાજી ઘરે ગયા। જેવો ફળિયામાં પગ મૂક્યો તાતો ભાભીએ કડવા વેણ કીધા, મહેતાજીથી આ વેણ સહન થયા નહીં। એ ભગતડા પાછો આવ્યો, પોતે ઘર છોડીને હાલી નીકળ્યા। પછી તો મહેતાજી ઉભી બજારે હાલ્યા જાય, પાછો વાળીને જોતા જાય, મારો ભાઈ કદાચ મને મનાવવા આવશે, પણ કોઈ મનાવવા આવ્યું નહીં। મહેતાજી હાલી નીકળ્યા, ઈશ્વર સ્મરણ કરતા જાય, હાલતા જાય, હાલતા હાલતા ધીરે ધીરે ઘોર જંગલમાં આવ્યા। જંગલમાં પહોંચ્યા ત્યાં દી આથમી ગયો। મહેતાજીએ ઘોર જંગલમાં રાતવાસો કર્યો, પછી તો હવાર પડ્યું, પ્રભાતનું ટાણું થયું। મહેતાજીએ સામે નજર કરી તો એક ભોળાનાથનું શિવલિંગ જોયું, અપૌજ શિવલિંગના દર્શન થયા। પછી તો મહેતાજીએ હવારના પોરમાં સરોવરમાં સ્નાન કરી લોટો ભરી અને જળ લાવ્યા, પુષ્પો ચડાવીને ભોળાનાથની પૂજા કરી। એક પુષ્પમ એક બિલીપત્ર એક લોટા ઝલકી ધાર, દયાલો રીજ કે દેત હે ચંદ્ર મૌલય ફલ ચાર। શિવજીની પૂજા કરી, ઓમ નમઃ શિવાયના જાપ ચાલુ કર્યા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય। ભૂખ્યા તરસ્યા એક દી બે દી ત્રણ દી ચાર દી એમ હાથ હાથ દિવસ થયા, શિવ નામ સ્મરણ ચાલુ છે। નરસિંહ મહેતાના અંતરનો નાદ ભગવાન ભોળિયાનાથે સાંભળી લીધો, ઘોર જંગલમાં પ્રગટ થયા, નરસિંહ મહેતાને દર્શન દીધા, મહેતાજી પગમાં પડી ગયા। ભગવાન ભોળિયાનાથે મહેતાજીને બે હાથ પકડી અને ઊભા કર્યા, માગો માગો નરસિંહ મહેતા, જે જોઈએ તે માગો, હું ભોળિયો નાથ। મહેતાજી કે મારે કાંઈ નથી જોતું, હે ભોળિયાનાથ તમારી ભક્તિ આપો, નહીં મહેતાજી કાંઈક માગો। પ્રભુ શું માગું, તમે માગવાનું કહો છો તો હવે તમને જે વસ્તુ વધારે વાલી હોય એ મને આપો, તમને જે વસ્તુ વાલી હોય એ મને દર્શાવો, એ મને પ્રાપ્ત થાય એવું કરો ભગવાન। આવું સાંભળીને ભોળાનાથ બહુ રાજી થયા, મહેતાજી બહુ સારી માંગણી કરી તમે, મને તો વાલામાં વાલા છે શ્રી કૃષ્ણ વનમાળી, મને શ્રીહરિ ભગવાન બહુ વાલા છે। નરસિંહ મહેતા કહે છે કે મહારાજ, હે ભોળાનાથ તો મને વૈકુંઠમાં લઈ જાવ નહીં। પ્રભુ કહે ભલે, ભળજો ભગત, ભગવાન હારે વાતું કરે છે, લ્યો મહેતાજી હું તમને વૈકુંઠમાં લઈ જાઉં, પછી તમારી સર્વે મનોકામના હું પૂરી કરી દઉં, હું ભગવાન ભોળ્યો નાથ। પછી તો વિમાનમાં બેહાડી આકાશ માર્ગે ભોળાનાથ નરસિંહ મહેતાને વૈકુંઠમાં લાવ્યા, મહેતાજીએ વિષ્ણુ ભગવાનના દર્શન કર્યા, પગમાં પડ્યા। ભોળાનાથ કહે, હે શ્યામ સુંદર પૂર્ણ પુરુષોત્તમ વિષ્ણુ પરમાત્મા, તમે નરસિંહ મહેતાના દરેક કામ પૂર્ણ કરજો, એની મનની ઈચ્છા પૂરી કરજો, હું તમારી પાસે લઈને આવ્યો છું। ભોળાનાથની વાત સાંભળીને વિષ્ણુ ભગવાન બોલ્યા, હું તો દાસનો દાસ, ભલે હું ભક્તને આધીન છું। નરસિંહ મહેતાની તન મન ધનથી બધી ઈચ્છા હું પૂરી કરીશ। પછી તો આમ મહેતાજીને વૈકુંઠમાં મૂકી અને ભગવાન ભોળિયોનાથ કૈલાસ પર્વત ઉપર વૈયા ગયા। શંકર ભગવાન ગયા પછી શ્રીહરિ ભગવાને 1600 ગોપીઓને તૈયાર કરી અને એને પોતે પોતાની રાસલીલા રમવાની શરૂ કરી હો। ભગવાને એમ કહેવાય છે 6 માસની રાત્રિ બનાવી। નરસિંહ મહેતા ભગવાનની રાસલીલા જુએ છે, ભક્તના ઉરમાં ભક્તિનો આનંદ પ્રગટ્યો, આમ રાસલીલા પૂરી થઈ। નરસિંહ મહેતા ભગવાનને પગે લાગી અને પછી
જૂનાગઢ જવાની વાત કરે છે. એટલે ભગવાને એને એક તાલ આપી, જેને આપણે કરતાલ કહીએ છીએ. એટલે મહેતાજી આને વગાડજો અને મારા ગુણગાન કરજો. જ્યારે જ્યારે ભીડ પડે ત્યારે મને યાદ કરજો, હું સાંભળજો આવીને ઊભો રહીશ, તમારા ધારેલા કામો કરીશ, તારો સેવક બનીને આવીશ. મારા ભક્ત મને મારાથી અધિક મારા ભક્તો વાલા છે. નરસિંહ મહેતાને ભગવાને આવું વરદાન આપ્યું અને પલમાં પરમાત્માએ એને જૂનાગઢ પહોંચાડી દીધા. આમ નરસિંહ મહેતા પાછા જૂનાગઢમાં આવ્યા, પોતાના ઘરે આવ્યા. ઘરે આવીને ઘરના બધાને પ્રણામ કર્યા. નરસિંહ મહેતાને જોઈને પછી પાછી ભાભી બોલી, ઓ કાં પાછો આવ્યો? એ ભગતડા, આ તારો વેહ તો જો, આવો વેહ પહેરીને ક્યાંથી આવ્યો? એલા ટીલા ટબકા, માથે ટોપી, હાથમાં કરતાલ, આ હું માંડ્યું છે ત્યાં? નગતા તને નાક નથી. નરસિંહ મહેતા કહે છે, ભાભીમાં આવું બોલો માં, હું વૈકુંઠમાં જઈને આવ્યો. ભળ્યો ભગત આવું બોલે છે? નરસિંહ મહેતા બોલે છે, હું ભગવાનના દર્શન કરીને આવ્યો. ત્યાં તો ભાભી બોલી. હવે ગપા માર્યમાં ગપા માર્યમાં ખોટા, ગાંડો થામાં ગાંડા કાઢમાં, આપણી નાગરી નાચ છે, આપણે બ્રાહ્મણ છીએ, હવે તો કાંઈક ડાયો થા. અને હવે જો તારે રહેવું હોય ને, અને તો તારી ઘરવાળીને તેડી આવ્યો અને જુદો રહે, અમારી હારે નહીં. ભાભી આવા વેણ બોલી. મહેતાજીએ પોતાની ધર્મપત્ની મેતીબાઈને તેડી જુદો ઘર સંસાર માંડ્યો. બે માણસ ભક્તિમય જીવન જીવે. ઘરમાં ભગવાન દામોદરનું સ્થાપન કર્યું છે. રાત દિવસ હરિકીર્તન કરે. પછી તો મહેતાજીનો આવો વેશ જોઈને એ નાગરી નાચ નિંદા કરે છે, હાંસી કરે છે, મશ્કરી કરે છે. કેવું બને છે કે આપણી નાગરી નાચ તો હવે બહુ ઉજળી થઈ ગઈ. આ વણસીધરનો ભાઈ, આ નરસિંહ મહેતો ભગતડો બાવો બની ગયો. નરસિંહ મહેતાના મોટા ભાઈને આખી નાચ મેણા મારે છે. એલા તારો ભાઈ તો બાવો થઈ ગયો, ધતિંગ કરે છે. તમે તો નાચમાં નામ બોલાવ્યું નામ. પછી દિવસો જતા મહેતાજીને ઘરે એક દીકરો અને એક દીકરી થાય છે. સુખમાય શ્રી કૃષ્ણ પ્રભુ કરે ખરી, દુઃખમાય શ્રી કૃષ્ણ પ્રભુ કરે ખરી. દીકરો દીકરી બે છે. દીકરા દીકરીના બેના લગ્ન કર્યા. દીકરીને હાહરે વળાવી. પછી એક સમય એવો આવ્યો નરસિંહ મહેતાના જીવનમાં કે દીકરા સામળશાનું અવસાન થયું. વૈકુંઠમાં સુધાર્યું. થોડાક દિવસે વવે પણ ઈ જ કેળો લીધો. છતાંય મહેતાજી તો મારો શ્રી હરિ કરે તે ખરી, ભલું થયું ભાંગી ઝંઝાળ, સુખે ભજશું શ્રી ગોપાળ. આમ હરિ કીર્તન કરીને નરસિંહ મહેતા જીવન જીવે છે. કુંવરબાઈને તો હાહરે વળાવેલા હતા. ક્યાંય ઘણો સમય થઈ ગયો છે. કુંવરબાઈને શ્રીમંત આવ્યું. કુંવરબાઈના સાસરિયા બહુ અભિમાની હતા, શ્રીમંત હતા, છતાંય સમજણ વગરના. કુંવરબાઈને ગરીબની દીકરી જાણીને બહુ દુઃખ દેતા. સાસરિયામાં એનું જરાય માન નહીં, બધા એની ઠઠા મશ્કરી કરે, હાંસી ઉડાડે. ભગતડાની દીકરી કહીને મેણા મારે. અને બાપા એમાંય આ કુંવરબાઈનો વર, એનો સ્વામી, એનામાં થોડીક બુદ્ધિ ઓછી, એ કુંવરબાઈને દુઃખ આપે. કુંવરબાઈનું શ્રીમંત આવ્યું છે. કુંવરબાઈ પોતે મનમાં ઘણી દુઃખી થાય છે. અરે રે, અરે રે, હું માં વિદાય
ભાઈ વિનાની ઓશિયાળી થઈ પોતાની હાહુને આજીજી કરે છે, કહે છે બા મારા શ્રીમંતના મુહૂર્ત કઢાવ્યા છે તો મારા બાપુને જરા કંકોત્રી લખો ને, મારા પિયરિયા મારા મામી રૂપ ઉરવા જરૂર આવશે, મને વિશ્વાસ છે. ત્યાં તો હાહુ ભડકી ઉઠ્યો, ત્રાર દીધી, સાની મની બે, સાની મની બે, તારો બાપ હું આવતો હતો, મારું કપાળ એ હું તારો મામેરું લઈને આવશે? અરે એના ઘરમાં ખાવા ધાન નથી, અમારે એને કાંઈ કંકોત્રી નથી લખવી, અને જો લખી તો તારો બાપ આવે નહીં, સમજી? આપણી નાયતમાં પછી ફજેતી થાય, એના કરતા સાની મની ઘરના કામકાજ મળી કરવા. આવું સાંભળીને કુંવરબાઈના મનમાં દુઃખ બહુ થયું. કુંવરબાઈ પોતાની સાસુને કહે છે, મારા પિતાજી નિર્ધન છે, ગરીબ છે, પણ મારું મામેરું લઈને જરૂર આવશે, એકાદ કંકોત્રી તો લખી દો, મારો બાપ આવશે. ત્યાં તો નણંદ બોલ્યો, હા હા તારો બાપ આવશે, લાવશે તાર, તંબુરો, ઢોલકા, મંજીરા, બેલા સાધુડાના બગતડાના ટોળા હશે, જોયો તારા બાપને. કુંવરબાઈ બોલ્યા, અરે નણંદબા આવું બોલો માં, આવું બોલો માં. નણંદ કહે કે તો તું મેળ બોલવા. વડસેડ થાય છે, છેવટે કુંવરબાઈ બે હાથ જોડીને કરગરે છે. પોતાના સસરા શ્રીરંગ મહેતાને પગે લાગે છે, સાસુને વિનંતી કરે છે, ભલા થઈને મારા બાપને કંકોત્રી લખો, મારા પિતાજી મારું મામેરું લઈને જરૂર આવશે, એમ કરીને કુંવરબાઈ રોઈ પડ્યા.